चलो विद्यार्थी मित्रों फरी एक बार આપણે વિડિયોમાં જોઈએ ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ નંબર 2 એક ચલ સુરેખ સમીકરણ। હવે આપણે આ વિડિયોની અંદર સ્વાધ્યાય 2.2 એના વિશે કેટલાક સમીકરણનો ઉકેલ મેળવવાનો આપણે પ્રયત્ન કરીશું। તો તમે વિડિયોને અંત સુધી જોતા રહેજો। ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય तो सब्सक्राइब करी लो। ओके चलो चलो આપણે અહીંયા સમીકરણનો ઉકેલ મેળવો। શરૂઆત કરીએ। x ના છેદમાં 2 ઓછા 1 ના છેદમાં 5 બરાબર x છેદમાં 3 વત્તા 1 ના છેદમાં 4। હવે અહીં તમે ધ્યાનથી જોશો તો જે તમને चल આપવામાં આવ્યા છે બરાબરની ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ તમને ચલ આપવામાં આવ્યા છે। હવે તમારે જોવાનું ચલ સરખા છે। હા સરખા છે। કેવા છે? સરખા। એટલે કે x અહીંયા પણ છે x એટલે કે એક સજાતીય પદ થયું કહેવાય। હવે આ જે સરખા સમાન ચલ ધરાવતા પદ છે એને આપણે ભેગા કરીશું। એટલે કે આપણે શું કરીશું કે જે x ના છેદમાં 3 છે એને ડાબી બાજુ લઈ જઈશું અને આ ઋણ 1 ના છેદમાં 5 છે એને ક્યાં લઈ જઈશું? જમણી બાજુ લઈ જઈશું। ઓકે ખાસ ધ્યાન રાખજો x ના છેદમાં 3 ને ડાબી બાજુ અને 1 ના છેદમાં 5 ને આપણે ક્યાં લઈ જઈશું? જમણી બાજુ લઈ જઈશું। ઓકે ચલો તો આપણે અહીંયા શરૂઆત કરીએ। x ના છેદમાં 2 x ના છેદમાં 3 ને આપણે ડાબી બાજુ લાવવાના છે। આ ધન છે તો એ કેવા થઈ જાય? ઋણ થઈ જાય। ઓકે અહીંયા સુધી ક્લિયર થયું। ત્યાર પછી 1 ના છેદમાં 4 વત્તા હવે વત્તા કેમ? કારણ કે અહીંયા ઋણ છે ઋણનું શું થાય છે? વત્તાકાર થાય છે એટલે કે 1 ના છેદમાં 5। ઓકે અહીંયા સુધી ક્લિયર ના સમજાયું તો ફરી એકવાર જોઈ લેજો। x ના છેદમાં 2 x ના છેદમાં 3 ને આપણે ડાબી બાજુ લાવીએ એટલે કે એ ધન હતા તો એ થઈ જાય છે ઋણ એટલે કે x ના છેદમાં 3 બરાબર 1 ના છેદમાં 4 તો છે જ જમણી બાજુ। તો આ ડાબી તરફની જે સંખ્યા છે એને જમણી બાજુ લાવીએ ત્યારે ચિહ્નોમાં ફેરફાર થાય છે। ઓછા છે તો એ કેવા થઈ ગયા? વત્તા થઈ ગયા। હવે અહીંયા તમે બંને બાજુ જોજો। અહીંયા તમને x ના છેદમાં 2 ઓછા 1 x ના છેદમાં 3 બંને સજાતીય પદ ધરાવે છે। x x નીચે 2 અને નીચે 3 બંને છેદ અલગ અલગ હોય તો શું કરીએ? આપણે લસાવો કાઢીએ। શું કાઢીએ? લસાવો કાઢીએ। લસાવો આપણને બંનેનો શું મળશે? આ 2 અને 3 નો લસાવો કેટલો મળે છે? લસાવો આપણને મળે છે 6 મળે છે। લસાવો કેટલો મળે છે? 6 મળે છે। કોનો? 2 અને 3 નો બરાબર 2 અને 3 નો લસાવો આપણને 6 મળે છે। એનો મતલબ એમ થાય કે 2 ને આપણે 3 સાથે ગુણાકાર કરીએ 2 ને હું 3 સાથે ગુણાકાર કરું તો મને 6 મળે। x ને પણ 3 સાથે ગુણાકાર કરું તો અહીંયા શું મળશે? 3x મળે છે। ઓકે એવી રીતે અહીંયા પણ 6 મળવો જોઈએ। 3 આપ્યા છે 6 મળવો જોઈએ તો 3 ને હું 2 સાથે ગુણાકાર કરું તો મને 6 મળે। તો x ને પણ 2 સાથે ગુણાકાર કરું તો મને શું મળશે? અહીંયા 2x મળે છે। ઓકે ચલો ત્યાર પછી અહીંયા આગળ જોઈએ। જે રીતના આનો લસાવો 6 મળ્યો એવી રીતે લસાવો 4 અને 5 નો લસાવો કેટલો મળશે? એ બંનેનો લસાવો તમને મળે છે 20 મળે છે। ઓકે 4 અને 5 નો લસાવો કેટલો મળે છે? 20 મળે છે। ચલો 20 મળે છે તો આપણે 20 લખીએ। હવે 4 ને હું 5 સાથે ગુણાકાર કરું 4 ને હું 5 સાથે ગુણાકાર કરું તો મને 20 મળે। તો 1 ને પણ હું 5 સાથે ગુણાકાર કરું તો મને 5 મળે ને। ત્યાર પછી 5 ને હું 4 સાથે ગુણાકાર કરું તો 5 ચોક 20 મળે। તો 1 ને પણ હું 4 સાથે ગુણાકાર કરું તો મને અહીંયા 4 એકુ 4 મળે છે। ઓકે ડન। અહીંયા ના સમજાયું હોય તો ફરી એકવાર જોઈ લેજો। ચલો ત્યાર પછી આગળ 3x ઓછા 2x 3 માંથી 2 બાદ કરો એટલે x નીચે 6 બરાબર 5 વત્તા 4 કેટલા થાય છે? 9 થાય છે।
નીચે 20. ઓકે, ચલો હવે અહીંયા આપણે દાખલાની અંત તરફ જઈ રહ્યા છીએ. એક્સના છેદમાં 6 બરાબર 9ના છેદમાં 20 છે. અહીંયા આપણે એક્સનો ઉકેલ મેળવવાનો છે. આ જે છે સમીકરણમાં એક્સ જે આપ્યા છે એનો ઉકેલ મેળવવાનો છે. તો એક્સની નીચે 6 છે, છેદમાં કોણ છે 6, તો 6 ક્યાં જશે? એ બરાબરની જમણી બાજુ. બરાબરની જમણી બાજુ પણ ક્યાં? અંશમાં જાય કે છેદમાં જશે? એ જશે અંશમાં જશે, કારણ કે 6 એ છેદમાં અત્યારે છે. તો છેદમાં 6 હોવાને કારણે 6ને આપણે બરાબર બાજુ એટલે કે જમણી બાજુ લઈ જઈએ તો ક્યાં જશે? 9ની બાજુમાં. ઓકે, 9ની બાજુમાં જાય છે તો આ પ્રમાણે આપણને જવાબ મળે છે. ચલો 9 છંગ. બરાબર, આગળ જોઈએ તો હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, કારણ કે અહીંયા આપણે શું કરીશું? 9 જે આપ્યા છે તો 9ના આપણે ધારો કે ભાગ પાડીએ, 9ના ભાગ પાડીએ તો અહીંયા 9 તો 9 જ રાખીએ. 6ના ભાગ પડી શકે છે, 2 તરી 6. કેમ મેં એમ કર્યું હવે સમજાવીએ. કારણ કે અહીંયા 9 છંગ ભાગ્યા 20 કરવાનો હોય તો જવાબ મોટો આવી શકે છે, પરંતુ જવાબ હું નાનો લાવવા માંગુ છું. તો આપણે શું કરીશું? આ 20 છે એ 20ને હું કદાચ નાની સંખ્યા 10 દુ 20 સાથે પણ ગુણી શકું છું. ઓકે, 10 દુ 20 સાથે પણ ગુણી શકું છું. તો હવે તમે જોઈ શકો છો અહીંયા 2 એકુ 2 ઉડી જાય છે. બરાબર, બીજું અંશ ભાગ ચાલે એવું લાગે નહીં. બરાબર, તો અહીંયા આપણો જવાબ જે મળે છે એક્સ બરાબર 9 તારી 27, 9 તારી 27 અને નીચે 10. ઓકે, આ રીતે તમે અલગ રીતે પણ ગણતરી કરી શકો. તમારો જવાબ સેમ સરખો આ જ તમને મળશે. એટલે કે જે પહેલો દાખલો છે એનો જે આપણને ઉકેલ મળ્યો છે એક્સ બરાબર 27ના છેદમાં 10. ઓકે, ચલો આગળ નેક્સ્ટ. n ના છેદમાં 2 ઓછા 3 n ના છેદમાં 4 વત્તા 5 n ના છેદમાં 6 બરાબર 21. હવે અહીંયા તમે જોઈ શકો ડાબી બાજુ અને જમણી બાજુ. ઓકે, ડાબી બાજુ તમે જુઓ તો તમને છેદમાં અલગ અલગ એવી સંખ્યા આપવામાં આવી છે 2, 4, 6, જે તમને અલગ અલગ જોવા મળે છે. જો તમને છેદ જોવા અલગ મળે તો શું કરવાનું? લસાવો કાઢવાનો છે. કોનો કોનો લસાવો કાઢવાનો છે? 2, 4 અને 6નો લસાવો. હવે 2, 4 અને 6નો લસાવો કરીશું તો લસાવો તમને મળશે. કેટલો મળશે? 12 મળે છે. લસાવો કેટલો મળે છે? 12 લસાવો મળે છે. ઓકે, લસાવો આપણને 12 મળે છે. અહીંયા લખીએ આપણે લસાવો બરાબર 12 મળ્યા. કોનો કોનો લસાવો? 2, 4 અને 6નો લસાવો 12 મળ્યા. હવે ખાસ ધ્યાન રાખજો, જે તમને લસાવો મળે ને એને તમારે ડાબી બાજુના પદ સાથે ગુણવાના અને જમણી બાજુના પદ સાથે ગુણવાના. બંને બાજુ ગુણવાના છે, ફક્ત એક બાજુ નહીં. બંને બાજુ જે લસાવો મળ્યો છે એને ગુણવાના છે. તો આપણે ગુણવાનો પ્રયત્ન કરીએ. પહેલાં તો આપણે એક સાથે ગુણીએ. 12 n ના છેદમાં 2 ઓછા 3 n ના છેદમાં 4 વત્તા 5 n ના છેદમાં 6 બરાબર 21 ગુણ્યા 12. બંને બાજુ 12 વડે ગુણાકાર કરવાનો છે. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ 12 ગુણ્યા આ 12ને હવે વારાફરતી આપણે આની સાથે ગુણાકાર કરીશું, 12ને આની સાથે ગુણાકાર કરીશું અને 12ને 5n ના છેદમાં 6 સાથે ગુણાકાર કરીશું. ઓકે, તો આપણે અહીંયા ગુણાકાર કરીએ તો 12 ગુણ્યા અને n ના છેદમાં 2 સાથે ગુણાકાર કરો, ઓછા 12ને કોની સાથે? 3n ના છેદમાં 4 સાથે ગુણાકાર કરો. એ મુજબ વત્તા 12ને 5n ના છેદમાં 6 તમે કાઉન્સની અંદર પણ લખી શકો. ઓકે, આપણે કાઉન્સની અંદર જ લખીએ. ઓકે, આ બાજુ 21 ગુણ્યા 12 અને છેલ્લે આપણે ગુણાકાર કરીશું. બરાબર, પહેલાં આપણે ગુણાકાર આ કરી જોઈએ. હવે જુઓ
અહીંયા તમારે અંશ છેદ ભાગ ચાલશે 2 6 12 ઓકે તો આપણને અહીંયા 6 મળ્યા અહીંયા n એટલે કે અહીંયા આપણને શું મળશે 6n એ જ મુજબ ઓછા 4 તરી 12 ઓકે 4 તરી 12 એટલે કે 3 વડે ભાગી શકીએ છીએ અહીંયા મળ્યા 3 અને અહીંયા 3 છે 3 તારી 9 9n ઓકે ત્યાર પછી વત્તા આ વત્તા છે વત્તા મૂક્યા 6 દુ 12 બરાબર અહીંયા 2 છે અને અહીંયા 5n છે બંનેનો એકબીજા સાથે ગુણાકાર થાય છે એટલે કે અહીંયા મળે છે 10n ઓકે ચલો અહીંયા સુધી ક્લિયર હવે 21 ગુણ્યા 12 બરાબર 21 ગુણ્યા 12 એને આપણે એમ જ લખીશું 21 ગુણ્યા 12 જ જરૂર પડે તો ગુણાકાર કરીશું નહીં તો ના જરૂર પડે તો એમને એમ જ રાખીશું ઓકે તમે આગળ સુધી જોતા રહેજો હવે જો આમાં તમને જે ચલ સરખા મળે n અહીંયા પણ છે ઓકે n ક્યાં છે n અહીંયા પણ છે n અહીંયા પણ છે અને n એટલે કે ત્રણે ત્રણ સજાતીય પદ છે ત્રણે ત્રણ સજાતીય પદ હોવાને કારણે જ્યારે એકબીજા સાથે આપણે સરવાળો બાદબાકી કરીએ ત્યારે જવાબ મળે છે આપણને 7n મળે છે કઈ રીતના મળે છે તો તમે જોઈ શકો છો કે અહીં 6n છે 6n અને 10n બરાબર બંનેનો સરવાળો કરતા 16n થાય ઓકે 6n અને 10n નો સરવાળો કરતા 16n 16 માંથી 9 બાદ કરો 16 માંથી 9 બાદ કરો તો તમને શું મળશે અહીંયા 7n મળે છે ઓકે 7n મળે છે હવે 7n જે મળ્યા એને આપણે શું કરીશું એને આપણે અહીંયા લખીએ 7n બરાબર 21 ગુણ્યા 12 ઓકે 21 ગુણ્યા 12 હવે અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણે n સમીકરણનો ઉકેલ મેળવવાનો છે આપણે n શોધવાના છે ને n શોધવાના છે એટલે આ 7 છે એ 7 ક્યાં જાય તો 7 છે એ જમણી બાજુ એને લઈ જાય ક્યાં જમણી બાજુ પણ જમણી બાજુ કઈ જગ્યાએ લઈ જઈએ એને તો અહીંયા n શોધવા માટે n લખીએ અહીંયા આપણે જે સંખ્યા આપવામાં આવી એ લખીએ 21 ગુણ્યા 12 તો 7 જે છે ક્યાં જશે જમણી બાજુ છેદમાં જાય છે ક્યાં જાય છે છેદમાં જાય છે ઓકે તો અહીંયા n બરાબર હવે જુઓ અહીંયા શું ચાલે છે ભાગ ચાલશે ચાલે છે 7 તારી 21 ઓકે 7 તારી 21 એટલે અહીંયા 3 છે 3 અને અહીંયા 12 મળ્યા ઓકે 3 ગુણ્યા 12 મળ્યા એટલે n ની કિંમત તમને શું મળે છે n ની કિંમત તમને મળે છે 12 તારી કેટલા મળે છે 36 એટલે કે n ની કિંમત 36 મળે છે ઓકે તો આ રીતે તમે આવી રીતે દાખલો ગણી શકો અને પ્રેક્ટિસ કરી જુઓ જાતે પ્રયત્ન પણ કરી જુઓ ઓકે ચલો નેક્સ્ટ જોઈએ અહીંયા છે x + 7 - 8x ના છેદમાં 3 બરાબર 17/6 - 5x છેદમાં 2 સમીકરણનો ઉકેલ મેળવવાનો છે છેદ જોવાના છે ડાબી બાજુ અને જમણી બાજુ તમે ડાબી બાજુ જોઈ શકો છો છેદમાં 3 છે અહીંયા અને જમણી બાજુ પણ તમે જોઈ શકો 6 અને 2 છે હવે અહીંયા ખાસ જ્યારે પણ સુરેખ સમીકરણ મેળવવાનો હોય છે બરાબર તો સુરેખ સમીકરણ એટલે સમજ છે ને કે x ની મોટામાં મોટી ઘાત 1 હોય છે બરાબર એ ખાસ બાબત ચાલો બીજી બાબત જોઈએ તો જે છેદ આપેલા છે છેદ જેટલા આપેલા હોય એ બધાનો લસાવો કાઢવાનો છે તો લસાવો મળે છે કોનો લસાવો કાઢવાનો છે 3 6 અને 2 નો લસાવો કાઢવાનો છે આ દરેકનો લસાવો કાઢીશું તો લસાવો તમને કેટલો મળે છે 6 મળે છે લસાવો કેટલો મળે છે 6 મળે છે હવે જે 6 મળ્યા ને એને આ જે સમીકરણની બંને બાજુ ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુએ ગુણવાના છે 6 ને લસાવો 6 ને સમીકરણની બંને બાજુએ ગુણતા ડાબી બાજુ અને જમણી બાજુએ ગુણતા જો બંને હવે ડાયરેક્ટ આપણે કરી બંને બાજુએ ગુણતા શું આવશે 6 ને આના સાથે ગુણતા 2x એટલે કે 6 ને x સાથે ગુણો ત્યાર પછી વત્તા 7 ને x સાથે ગુણો 6 ને 7 સાથે ગુણો
બરાબર. અહીંયા શું આવશે? 6 ગુણ્યા 7. ઓકે. ત્યાર પછી ઓછા 6 ને આની સાથે ગુણો, 8 છંગ 48, એટલે કે 6 ને 8x સાથે ગુણો ભાગ્યા 3. જો આને આપણે કૌંસમાં દર્શાવી દઈએ, બરાબર. તો આ પ્રમાણે મળે છે. આ બાજુ પણ એ જ પ્રમાણે 6 જે લસાઓ મળ્યા, 6 ને આ 17ના છેદમાં 6 સાથે ગુણાકાર કરો, 6 ગુણ્યા 17ના છેદમાં 6. એવી રીતે ઓછા 6 ને 5x ના છેદમાં 2 સાથે ગુણાકાર કરો, 6 ને 5x ના છેદમાં 2 સાથે ગુણાકાર કરો, તો તમને શું જવાબ મળે છે એ અહીંયા આપણે જોઈએ. હવે ચલો ભાગ ચલાવીએ. તો અહીંયા જે જવાબ મળે છે આપણે લખીશું 6x, એટલે કે 6x વત્તા 6 સત્તા કેટલા થાય છે? 42 થાય છે. ઓછા, ચલો હવે આ ભાગ ચાલે છે 3 દુ 6. ઓકે. એટલે અહીંયા આપણને મળે છે 8 દુ 16. 16 અને આ x, એટલે x લખીએ. ત્યાર પછી બરાબર 6 તો ઉડી જવાના છે, 6 એકુ 6. ઓકે. બચે ઉપર આપણી પાસે 17, એટલે 17 લખીએ. ઓછા, હવે જુઓ 2 તરી 6. ઓકે. આપણી પાસે શું બચે છે? 3 અને 5x. 3 અને 5x, 3 અને 5નો ગુણાકાર, 3 અને 5નો ગુણાકાર શું થાય છે? 15 થાય છે. 15 અને આ x, એટલે આ x. તો આ પ્રમાણે આપણને પદાવલી અહીં મળી. હવે અહીંયા તમારે જોવાનું સજાતીય પદોનો સરવાળો બાદબાકી જે થતો હોય એ કરવાનો છે. ઓકે. તો આપણે અહીંયા જોઈએ 6x છે અને ઋણ 16x છે. એટલે કે જ્યારે ઋણ 16માંથી 6 બાદ કરીએ તો આપણને શું જવાબ મળે છે? ઋણ 10x મળે છે વત્તા 42. સમજાય છે? અહીંયા શું કર્યું? 16 એ કેવા છે? માઇનસમાં છે. 16 માઇનસમાં છે, તો 16માંથી 6 બાદ કરો એટલે 10. માઇનસમાં હોવાના કારણે, મોટી સંખ્યા હોવાને કારણે, એ આગળ ઋણનું ચિહ્ન હોવાને કારણે 10 જે ઋણમાં આવશે. ત્યાર પછી વત્તા 42 બરાબરની જમણી બાજુ જોઈએ તો 17 ઓછા 15x. ઓકે. ચલો હવે આપણે સજાતીય પદો કયા કયા અહીંયા મળ્યા, ડાબી બાજુ અને જમણી બાજુ, એને એક બાજુ ભેગા કરીએ. એક બાજુ ભેગા કરીએ એટલે અહીંયા આપણે જોઈએ ઋણ 10x, આ ઋણ 15 છે એને આપણે ડાબી તરફ લાવીએ એટલે કેવા થઈ જાય? ધન થઈ જાય, 15x. ઓકે. એ પછી 17, આ 42 છે એ 42ને આપણે આ બાજુ જમણી બાજુ લાવીએ તો ધન હોય તો ઋણ થઈ જાય છે, એટલે કે ઋણ 42 થઈ જશે. ચલો હવે અહીંયા બાદબાકી એટલે કે સરવાળો જ છે ઋણ 10x વત્તા 15. એક સંખ્યા ધન, એક સંખ્યા ઋણ હોય તો તફાવત શોધવાનો, બંનેની બાદબાકી કરવાની. 15માંથી 10 બાદ કરો, 5. ઓકે. હવે 5x લખવાના છે. કેમ? કારણ કે ધન છે કે ઋણ? તો મોટી સંખ્યા 15 છે એની આગળ ધન છે એટલે ધનમાં જવાબ આવશે. 17 માઇનસ 42 એટલે કે મોટી સંખ્યા માઇનસવાળી છે, મોટી સંખ્યા માઇનસવાળી છે, બાદબાકીવાળી છે, ઓછાકારવાળી છે. ઓકે. તો જવાબ આપણો ઓછાકારમાં જ આવશે, એટલે કે બાદબાકીમાં આવશે, ઋણમાં આવશે. તો 42માંથી 17 જ્યારે બાદ કરો છો, 42માંથી 17 બાદ કરો છો તો અહીંયા તમને જવાબ મળે છે 25. કેટલા મળે છે? ઋણ 25 મળે છે. હવે અહીંયા આપણે xની કિંમત શોધવાની છે. xની કિંમત શોધીએ તો 5 ક્યાં જશે? 5 ક્યાં જશે? તો 5 જે છે એ જમણી બાજુ ક્યાં જશે? જમણી બાજુ. પણ જમણી બાજુ ક્યાં? છેદમાં જશે. ઋણ 25 અંશમાં છે અને 5 ક્યાં જશે? છેદમાં જશે. ઓકે. તો xની કિંમત અહીંયા તમને મળશે. શું મળે છે? તો અહીંયા ઋણ 25 છે. હા, ઋણ 25 ભાગ્યા 5, તો 5 5 25. હવે ઋણમાં હતા એટલે આ 5 કેવા જવાબ આવવાનો? ઋણમાં આવશે. કેટલો જવાબ આવશે? ઋણમાં આવશે. તો આ પ્રમાણે x બરાબર ઋણ 5 જવાબ મળે છે. આ પ્રમાણે આપણને અહીંયા જવાબ મળે છે. કેટલો? ઋણ 5 જવાબ મળે છે. ઓકે. ચલો આગળ જોઈએ નેક્સ્ટ. ચલો
અહીંયા x ઓછા 5 છેદમાં 3 બરાબર x ઓછા 3 છેદમાં 5. અત્યાર સુધી જે દાખલા ગણ્યા તેના કરતાં આ સહેલો દાખલો છે, બરાબર. હવે તમે આમાં ચલ તો સરખા છે પરંતુ છેદ પણ જોવાના. છેદ સરખા છે નથી. છેદ સરખા ના હોય તો આપણે શું કરીએ છીએ? લસાવો કાઢીએ છીએ. કોનો લસાવો કાઢવાનો છે? જે છેદમાં જે સંખ્યા આપેલી છે એનો. 3 અને 5, બરાબર. એક બંને અવિભાજ્ય સંખ્યા છે. બંને અવિભાજ્ય સંખ્યા હોય અને લસાવો કાઢવાનો, બંનેનો ગુણાકાર કરી દેવાનો. 3 પંચા 15. ઓકે, તો લસાવો કેટલો છે? 15. હવે જે લસાવો તમને જે મળ્યો, જે પણ લસાવો મળે એને ડાબી બાજુનું અને જમણી બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુએ 15 15 વડે ગુણાકાર કરવાનો છે. તો આપણે ગુણાકાર કરીએ, બંને બાજુએ 15 15 વડે ગુણાકાર કરીએ તો અહીંયા આપણે લખી દઈએ x ઓછા 3 અને 5. ચાલો, બંને બાજુ 15 15 વડે ગુણાકાર કરીએ તો અહીંયા ભાગ ચાલશે. શું ચાલશે તે જોઈએ. તો 3 પંચા 15. ઓકે, આ બાજુ પણ 5 તારી 15. ઓકે, ચલો હવે અહીંયા જે જવાબ મળ્યો, શું મળ્યો? 5. તો અહીંયા આપણે લખીએ 5 અને કૌંસમાં જે સંખ્યા આપેલી છે એ લખીએ x ઓછા 5 બરાબર. અહીંયા જે જવાબ મળ્યો 3, ભાગ ચલાવતા 3 મળ્યા ને, અને કૌંસની સંખ્યા જે છે x ઓછા 3. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે 5 જે છે, 5ને x સાથે ગુણાકાર કરો તો આપણને શું મળે છે? 5x મળે છે. 5ને 5 સાથે બાદ કરો તો 5 5 25. પણ અહીં ચિહ્ન જોવાનું કયું છે? ઋણનું છે. તો અહીંયા આપણે ઋણ મૂકીશું. પણ ખાસ ધ્યાન રાખવાનું, એક ધન અને એક ઋણ હોય, એક ધન અને એક ઋણ હોય તો જવાબ ઋણમાં. બાકી અહીંયા પણ ઋણમાં હોય અને અંદર પણ ઋણમાં હોય તો જવાબ આપણો ધનમાં આવે છે. ઓકે, આ બાબત ધ્યાનમાં રાખવાની. 3નો x સાથે ગુણાકાર કરો, 3x. 3ને 3 સાથે ગુણાકાર કરો, આ સંખ્યા ધન છે, આ સંખ્યા ઋણ છે, એટલે ઋણમાં જવાબ આવશે 3 તારી 9. ઓકે, હવે ડાબી બાજુ અને જમણી બાજુમાં સજાતીય પદ એટલે કે ચલ સરખા હોય એવા કયા કયા છે? 5x અને 3x. તો 5x અને 3xને આપણે ભેગા કરીએ તો 5x, 3xને આ બાજુ લાવીએ ડાબી બાજુ તો માઇનસ થઈ જાય છે 3x. ઓકે, માઇનસ થઈ જાય છે 3x. હવે આ ઋણ 9 છે તો ઋણ 9 લખીએ. ઋણ 25ને પણ આપણે જમણી બાજુ લઈ જઈએ, ઋણ 25ને પણ આપણે જમણી બાજુ લઈ જઈએ તો એ કેવા થઈ જાય છે? ધન થઈ જાય છે. ઓકે, ચલો 5x ઓછા 3x એટલે કે અહીંયા આપણને મળે છે, કેટલા મળે છે? 2x બરાબર. ઋણ 9 વત્તા 25 એટલે કે 25માંથી તમે 9 બાદ કરો તો અહીંયા મળશે આપણને 16 મળે છે. ઓકે, ચલો આગળ જોઈએ. તો આ 2x બરાબર 16 એટલે કે બંને બાજુ 2 વડે ભાગાકાર કરતા, બંને બાજુ 2 વડે ભાગતા તો તમે આ રીતે પણ કરી શકો છો. 2x 2 બરાબર 16, 2 બંને બાજુ 2 વડે ભાગતા તો 2 એકુ 2 ઉડી જાય છે, 2 અઠા 16 બરાબર. આ રીતે પણ તમે ગણતરી કરો, અથવા બીજી રીતે કરવું હોય તો આ રીતે પણ કરી શકો છો. 2x બરાબર 16, xની કિંમત શોધવાની છે તો x બરાબર 2ને આપણે જમણી બાજુ લઈ જઈએ, પણ એ ક્યાં જાય છે? અંશમાં હોય તો છેદમાં જાય છે, બરાબર. આ રીતે અને આપણે ભાગ ચલાવીએ તો અહીંયા xની કિંમત મળે છે 2 અઠા 16 એટલે કે xની કિંમત 8 મળે છે, જે કિંમત અહીંયા પણ આપણને મળતી હતી. કઈ? x બરાબર 8. તો આ કિંમત આપણને અહીંયા મળતી હતી. ઓકે, તો એ જ કિંમત તમારે આ રીતે ગણવું હોય તો આ રીતે પણ ગણી શકો અને આ રીતે ગણવું હોય તો આ રીતે. બંને રીત સાચી જ છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. ચાલો આપણે અહીંયા જોઈશું 3t ઓછા 2 ભાગ્યા 4 ઓછા 2t વત્તા 3 ભાગ્યા 3 બરાબર 2/3 ઓછા t. હવે અહીંયા જોજો કે તમને અહીંયા ચલ તો છે બરાબર, પરંતુ છેદ કેવા છે? 4
3 અને છેદ અહીંયા 3 છે. ઓકે, ડાબી બાજુ 4 અને 3 છે, જમણી બાજુ 3 છે. તો આ 3 3 છે એટલે આપણે ફક્ત 3 જ લઈશું. ઓકે, તો આપણે લસાવો કોનો કાઢીશું? 4 અને 3નો. 4 અને 3નો. અહીંયા પણ 3 છે, પરંતુ એ સેમ સરખા હોવાને કારણે આપણે ફક્ત ને ફક્ત 4 અને 3નો લસાવો કાઢીએ તો લસાવો આપણને કેટલો મળે છે? લસાવો આપણને મળશે 12 મળે છે. ઓકે, લસાવો કેટલો મળે છે? 12. હવે જે લસાવો આવ્યો એને સમીકરણની બંને બાજુએ ડાબી બાજુ અને જમણી બાજુએ 12 વડે ગુણવાના છે. ઓકે, તો આપણે ગણવાનો પ્રયત્ન કરીએ. 12 વડે ગુણવાના છે એટલે કે આ પદને પણ 12 વડે ગુણીશું, અહીંયા પણ 12 ને ગુણીશું, આને પણ 12. ઓકે, અને આને પણ 12 વડે ગુણીશું. ઓકે, તો અહીંયા લખીએ 12 3t ઓછા 2/4. ઓકે, એ જ મુજબ આને પણ આપણે 12 વડે ગુણાકાર કરીએ તો 2t વત્તા 3/3 બરાબર. ચલો, બરાબરની જમણી બાજુ પણ જે પદ આપેલા છે દરેકને 12 વડે ગુણાકાર કરીશું. ઓકે, 12 વડે ગુણાકાર કરીએ તો 2/3 આ પ્રમાણે મળે છે, ઓછા 12 ને ટી સાથે ગુણાકાર કરીએ તો ટી. ઓકે, ચલો આ પ્રમાણે આપણને મળે છે 12t. હવે આપણે ભાગ ચલાવીએ. ભાગ ચાલે તો ચલાવવાના, ના ચાલે તો નહીં ચલાવવાના, પણ અહીંયા ચાલશે. 4 તારી 12. ઓકે, તો હવે અહીંયા આપણને આ પ્રમાણે મળે છે 3t ઓછા 2. ઓકે, આ પ્રમાણેનું પદ મળ્યું. બીજું જોઈએ આગળ, 3 ચોક 12. ઓકે, તો આપણને અહીંયા 4 મળ્યા અને કાઉન્સની સંખ્યા આપણે લખીએ 2t વત્તા 3 બરાબર 3 ચોક 12, 4 દુ 8. ઉપરના કયા છે? 8 ઓછા 12t. ચલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે જુઓ, અહીંયા 3 ને 3t સાથે ગુણાકાર કરતા શું આવે છે? 3 ને 3 સાથે ગુણાકાર કરતા 3 ને 3t સાથે ગુણાકાર કરતા 9t મળે છે. એ રીતે 3 ને 2 સાથે ગુણાકાર કરતા શું મળે છે? ઓછા 6 મળે છે. એ જ રીતે ઓછા 4 ને આપણે અહીંયા કેટલા છે? આ 2 છે. ઓકે, 2 છે. તો 4 ને 2 સાથે ગુણાકાર કરતા 4 દુ 8, 8t એટલે કે અહીં લખીશું 8t વત્તા, હવે જુઓ અહીંયા ઋણ છે ને અહીંયા ધન છે, બંનેનો ગુણાકાર તો કરવાનો છે. 4 તારી 12 કેટલા આવશે? 4 તારી 12. ધન કે ઋણમાં? ઋણમાં આવશે, કેમ કે ઋણ છે અને અહીંયા ધન છે તો ઋણમાં જવાનો. એક ધન હોય એક ઋણ હોય તો ઋણમાં જવાબ આવે છે. એ મુજબ આ બાજુ પણ લખીએ 8 12t. ઓકે, ચલો હવે આમાં જે સજાતીય પદ હોય એવાનો આપણે સરવાળો બાદબાકી કરીએ તો તમે એકબીજા સાથે નજીક પણ લખી શકો છો. આપણે ડાયરેક્ટ ગણીએ છીએ. 9t માંથી 8t બાદ કરો. 9t માંથી 8t બાદ કરીએ તો આપણને શું જવાબ મળે છે? ફક્ત ને ફક્ત 1 જવાબ મળે છે. 9 માંથી 8 બાદ કરો એટલે 1. પણ આપણે 1 લખતા નથી, સીધા જે ચલ છે એ જ લખી દઈએ. બરાબર, 9 માંથી 8 બાદ કરો તો 1t. બરાબર, એટલે 1t નહીં લખતા પણ ફક્ત t લખીએ છીએ. ત્યાર પછી આ જે ઋણ 6 અને ઋણ 12 બંને ઋણ હોવાથી આપણને જવાબ ઋણમાં મળશે. સરવાળો કરવાનો છે બંનેનો. બરાબર, 12 ને 6 18. ઓકે, 12 વત્તા 6 18, પરંતુ બંને ઋણ હોવાથી આપણે સરવાળો કર્યો જ છે. ત્યાર પછી આપણે આગળ લખીએ. જે સંખ્યા તમને આ બાજુ જમણી બાજુ આપવામાં આવી છે એ જ સંખ્યા અહીંયા લખીએ. ઓકે, ચાલો અહીંયા સુધી આપણે આ દાખલો ચાલુ રાખ્યો છે. આગળ ગણીએ. હવે જો બંને બાજુ સજાતીય પદ હોય એવા કોઈ છે. અહીંયા પણ t છે, બરાબરની આ બાજુ પણ t છે. તો આ 12 ને આપણે શું કરીએ? જમણી બાજુ લઈ આવીએ. ક્યાં? જમણી બાજુ લઈ આવીએ તો t ઋણ 12 છે કેવા થઈ જાય? ધન થઈ જાય, એટલે કે 12t. ઓકે, તો એ જ મુજબ 8. હવે 18 ને આપણે પેલી બાજુ જમણી બાજુ લઈ જઈએ તો આ ઋણ છે તો કેવા થઈ જાય? ધન થઈ જાય છે. ઓકે, ધન થઈ જાય છે. ચલો અહીંયા આપણે સરવાળો થશે t વત્તા 12t એટલે કે 13t
ટી. ઓકે, 13 ટી. 18 ને 8, 18 ને 8 કેટલા થાય છે? તો 26. 18 વત્તા 8 થાય છે 26. ઓકે, ચલો. તો ટીની કિંમત અહીં આપણને મળે છે. ટીની કિંમત કેટલી મળે છે? 26/13. માટે ટી બરાબર જોઈએ તો 13 દુ 26. ઓકે, 13 દુ 26 એટલે કે ટી બરાબર આપણને શું મળે છે? ટીની કિંમત મળે છે 2. ઓકે, ટીની કિંમત કેટલી મળે છે? 2 મળે છે. તો આમ અહીં આપણે લખી શકીએ ટી બરાબર 2. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. ચલો, અહીંયા પણ આપણે સુરેખ સમીકરણનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. દરેક દાખલા એક સરખા જ છે. જ્યારે પણ છેદ અલગ અલગ આપવામાં આવે છે, છેદનો લસાવો કાઢવાનો. બસ લસાવો કાઢીને બંને બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુના જે પદો છે એની સાથે ગુણાકાર કરવાનો છે. તો આ દાખલાની અંદર પણ આપણે જે લસાવો 2 અને 3નો જે પણ લસાવો મળે છે એ 2 અને 3ના લસાવાને બંને બાજુ આપણે શું કરીશું? ગુણાકાર કરીશું. બંને બાજુ ગુણાકાર કરીશું. તો 2 અને 3નો લસાવો કેટલો મળે છે? 2 અને 3નો લસાવો જે છે એ 6 મળે છે. ઓકે, તો આ બંને બાજુ એટલે કે બરાબરની ડાબી બાજુના પદો અને જમણી બાજુના પદો, દરેક પદો સાથે 6નો ગુણાકાર કરીએ. તો અહીંયા 6 ને પહેલાં તો m સાથે ગુણાકાર કરીએ. 6 ગુણ્યા m. ઓકે, કૌંસમાં લખીએ એને, ઓછા કૌંસની અંદર લખીએ 6 ગુણ્યા m ઓછા 1/2. બરાબર, એ જ પ્રમાણે 6 એકુ 6 લખીએ, ઓછા કૌંસની અંદર લખીએ 6 ગુણ્યા m ઓછા 2/3. ચલો આ પ્રમાણે લખ્યું. એને એવું લાગે તો કૌંસમાં બતાવી દઈએ. ચાલો હવે ભાગ ચલાવીએ. અંશ છેદ ભાગ ચાલે છે? ના ચાલે તો નહીં ચલાવવાના, ચાલશે તો આપણે અહીંયા જોઈએ 6 ગુણ્યા m એટલે શું આવશે? 6m. ઓકે, ઓછા 2 તારી 6. 2 તારી 6. તો અહીંયા આપણને જે 3 મળ્યા, 3 અને m એટલે કે 3m ઓછા 1. ઓકે, એ જ મુજબ બરાબર 6 એકુ 6 ઓછા, ચલો 3 દુ 6. બરાબર, 2નો m સાથે ગુણાકાર કરીએ તો 2m અને કેટલા અહીંયા આવશે? આટલી જવાબ આવશે. અહીંયા આવશે 2નો m સાથે ગુણાકાર કરતા 2m અને 2નો 2 સાથે ગુણાકાર કરતા અહીંયા શું આવશે? 4. અહીંયા જે છે એ અહીંયા આપણે 1 લખ્યા, પણ અહીંયા ભૂલ છે. આપણે 3m છે, 3ને m સાથે ગુણાકાર કરતા 3m મળ્યા, પછી 3ને 1 સાથે ગુણાકાર કરતા અહીંયા શું મળશે? 3 મળશે. અહીંયા જવાબ આવશે 3 આવશે. ઓકે, તો ચાલો આગળ આપણે જોઈએ. અહીંયા ઋણ હોવાથી, બંને ઋણ હોવાથી જવાબ ધનમાં મળે છે. અહીંયા 3 છે, બરાબર 6. ઓકે, 6 ઓછા 2m. ત્યાર પછી અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા પણ ઓછાનું ચિહ્ન છે, અહીંયા પણ ઓછાનું ચિહ્ન હોવાથી, બંને ઓછા ઓછા હોવાથી આ સંખ્યા કેવી થઈ જાય છે? વત્તા થઈ જાય છે. ઓકે, ચાલો તો હવે નેક્સ્ટ આગળ જોઈએ. 6m ઓછા 3m ઓછા 3m. એને ફરી એકવાર આપણે લખી દઈએ. 3m વત્તા 3 બરાબર 6 ઓછા 2m વત્તા 4. હવે ચાલો જે સરખા જે છે એને આપણે શું કરીશું? આ બાજુ લઈ આવીએ. ચલો 6m માંથી 3m બાદ કરો. 6m માંથી 3m બાદ કરો તો શું મળે? 3m મળે વત્તા 3 બરાબર, ચલો 6 વત્તા 4 કેટલા થાય છે? 6 વત્તા 4 10 થાય છે, ઓછા 2m. ઓકે, 3m વત્તા 3. ચલો હવે આ 2m છે એને આપણે ડાબી તરફ લઈ આવીએ એટલે કે 3m, એને આ બાજુ લઈ આવીએ એટલે કે પ્લસ, એટલે કે 2m બરાબર 10. આ 3ને આ બાજુ લઈ આવીએ એટલે કે -3 થાય છે. 3m માંથી 2m બાદ કરો એટલે m
બરાબર 10માંથી 3 બાદ કરો તો 7 જવાબ આવે છે. કેટલા આવે છે? 7. હવે જો 3m અને 2m એટલે અહીંયા સરવાળો કરવાનો છે. બરાબર, સરવાળો કરી એટલે 5m. હવે અહીંયા 5m, mની કિંમત અહીંયા આપણને મળશે m બરાબર 7/2. ઓકે, તો આ પ્રમાણે આપણને અહીંયા જવાબ મળે છે 7/2 નહીં, આ 5 છે, અહીંયા 5 આવશે. ઓકે, અહીંયા શું આવશે? 5 આવશે. આ રીતે આપણે ઉદાહરણ નંબર જે એક્ઝામ્પલ તમને જે આપવામાં આવ્યો છે છઠ્ઠો તે આપણે ગણવાનો પ્રયત્ન કરીએ.